ગુજરાતમાંથી એકમાત્ર વાળુકડની વિદ્યાર્થીની યુરોપ ખાતે યોજાનાર વિશ્વ કક્ષાની હેન્ડબોલ ટુર્નામેન્ટમાં ભાગ લેશે। લોક વિદ્યાલય વાળુકડની વિદ્યાર્થીની દયા ઝાપડિયા યુરોપ ખાતે યોજાનાર હેન્ડબોલ ટુર્નામેન્ટમાં ભાગ લેશે। આગામી 30 જુલાઈથી 10 ઓગસ્ટ દરમિયાન ટુર્નામેન્ટ યોજાશે। ધોરણ 12 માં અભ્યાસ કરતી દયા ઝાપડિયા ગુજરાતમાંથી એકમાત્ર ખેલાડી છે। મારું નામ ઝાપડિયા દયાકાંતજીભાઈ, હું વેરાવળથી શ્રી લોક વિદ્યાલય વાળકડમાં અભ્યાસ કરવા આવી છું। ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરું છું। હું અહીંથી દિલ્હીથી યુરોપ ઇન્ટરનેશનલ માટે જવાની છું। મારી ગેમ હેન્ડબોલ છે અને ત્યાં બધા જ દેશના ખેલાડીઓ પાર્ટિસિપેટ છે, જ્યાં સંસ્થાનું ગૌરવ વધ્યું છે। 2015થી લોક વિદ્યાલય સંસ્થામાં શરૂ થયેલ DLSS સ્પોર્ટ્સ સ્કૂલમાં હેન્ડબોલ, હોકી, ટેબલ ટેનિસ જેવી રમતોમાં 170 જેટલા ખેલાડી ભાઈઓ બહેનો તાલીમ મેળવે છે। અમારી શાળાની DLSS સ્કૂલની ધોરણ 12ની વિદ્યાર્થીની ઝાપડિયા દયાબેન, જે યુથ વુમેન હેન્ડબોલ વર્લ્ડ ચેમ્પિયનશિપની સ્પર્ધામાં તારીખ 30/7/2022થી 18/7/2022 સુધી નોર્થ મેકેડોનિયા યુરોપ ખાતે યોજાનાર સ્પર્ધાની અંદર ભાગ લેવા જશે। દયાબેનને હેન્ડબોલ કોચ પ્રવીણસિંહ, ટ્રેનર મોહસિનભાઈ તથા રાહુલભાઈએ માર્ગદર્શન અને ટ્રેનિંગ આપેલ છે। લોક વિદ્યાલય ટ્રસ્ટીગણ, પૂજ્ય મોટાભાઈ, શાળા પરિવાર ગૌરવની લાગણી અનુભવી શુભેચ્છાઓ પાઠવે છે।